सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। अध्याय बे वल्ली एक मंत्र सात अन आठ एक साथ लेशु। अजे एक नवी भूमिका मा आपने प्रवेश करवाना स्थल आवश्यक जो हूं फरी एक बार पुनः समझावानो प्रयत्न करीस। गया वक्त है हिरण्य गर्भ प्रथम जो जो एटले जन्म सौथी पहला कोण जन्मी એવી બધી વિશદ ચર્ચા વિચારણા આપણે કરી ગયા તત્વજ્ઞાનના સંદર્ભમાં। એના પહેલા આપણે ચર્ચા થઈ હતી થિયરી ઓફ ક્રિએશન એકોર્ડિંગ ટુ સાયન્સ એન્ડ થિયરી ઓફ ક્રિએશન એકોર્ડિંગ ટુ અવર સ્ક્રિપ્ચર્સ, એટલે આપણા શાસ્ત્રો મુજબ ઉત્પત્તિનો સિદ્ધાંત કેવી રીતે સમજાવ્યો, વિજ્ઞાને કેવી રીતે અર્થઘટન કર્યું, આ બધી વિશદ ચર્ચા ગયા રવિવારે આપણે કરી ગયા હતા અને એ સંદર્ભમાં ઘણી બધી વાતો થઈ અને ઈશ્વર કૃપાથી ઉત્સવ ચાલુ પ્રવચન ખૂબ વરસાદ આવ્યો, તમે લોકો જઈ ના શક્યા એટલે પ્રવચન લંબાઈ ગયું અને લાભ તમને થયો। હવે એ બધી પાર્શ્વ ભૂમિકાના સંદર્ભમાં આજે આગળ જઈએ છે। જે હિરણ્ય ગર્ભ એટલે પ્રથમ જ એની વાત કરવામાં આવી હતી એનું એક વિશેષણ માત્ર અત્રે સમજી અને નવા ટોપિક તરફ આપણે જઈશું। તો અધ્યાય બે વલ્લી એક મંત્ર સાત અને પછી લઈશું મંત્ર આઠ। તો મંત્ર સાત તમારા પુસ્તક પર જોતા રહેજો। યા પ્રાણે ન સંભવતી યા પ્રાણે ન સંભવતી अदिति देवतामयी गृहां प्रविश्य तिष्ठन्ति या भूतेभिः व्यजायत एतद्वै तत। આ તમને જ્યાં સંધિ હોય ને મુશ્કેલી ત્યાં છૂટી પાડી અને મેં બોલાવવાનો પ્રયત્ન કર્યો। હવે મંત્રના શબ્દોનું ભાષાંતર માત્ર, પછી આવશે મુક્ત ભાષાંતર ફ્રી ટ્રાન્સલેશન। યા સંસ્કૃતમાં ય એટલે જે, યા એટલે તેણી થાય પણ જે કહીએ તો પણ ચાલે, બંને સંદર્ભ પ્રમાણે અર્થ લેવાનો। યા એટલે જે, પ્રાણેન પ્રાણ એટલે જે હિરણ્ય ગર્ભ સૌથી પહેલા જન્મ્યો ને એને પ્રાણ પણ કહેવામાં આવે છે, અથવા પ્રાણનો પર્યાય હિરણ્ય ગર્ભ પણ છે। કાંક બાળક જન્મે જેવું બહાર આવે સૌથી પહેલા શું પ્રાણ અંદર લે અને ઉચ્છવાસ બહાર કાઢે, પહેલાં પહેલી ક્રિયા। પણ પહેલાં પહેલી ક્રિયા ક્યારે શરૂ થાય, જ્યારે પ્રસૂતિ વખતે ગર્ભમાંથી 9 મહિના સુધી પરિપક્વ થયેલો ગર્ભ છે એ શરીર આકાર લઈ લે, બાળકને ઊંચું કરી કોડ કટ કરે, એકદમ શ્વાસ લેવાનું શરૂ કરે, એ પહેલા મા દ્વારા એ શ્વાસ લેતું હતું, એટલે સૌથી પહેલામાં પહેલું કોણ આવ્યું, પ્રાણ, એટલે એને જે પ્રથમ જો આપણે કહીએ છીએ હિરણ્ય ગર્ભ તે। તો જે પ્રાણ એટલે હિરણ્ય ગર્ભ રૂપે સંભવતી એટલે ઉત્પન્ન થાય છે, સૌથી પહેલા કોણ ઉત્પન્ન થાય, પ્રાણ। બાળક જન્મે જન્મતાની સાથે સૌથી પહેલી પ્રક્રિયા કુલ હોય તો શ્વાસ લેવાનું શરૂ કરે। હવે આમાં બધા ગાયનોકોલોજીસ્ટ છે ને એના જાત જાતના મત મતાંતર છે। મેં ઘણી વાર પૂછ્યું કે ભાઈ આ બાળક જન્મે તો ટાઈમ કયો, એટલા માટે કહું છું મારે 200 ગાયનોકોલોજી જોડે એક કોન્ફરન્સ થઈ હતી, એ બધા બહુ ભણેલા કહેવાય ડિગ્રી વાળા,
મને આવો પ્રવચનમાં આવે ને જાત જાત મને પ્રશ્ન પૂછે કે પેલા બાળક આવે ને પછી જીવ અંદર જાય કે પેલા જીવ અંદર જાય. મેં તો જો ભાઈ તમારે જયારે પ્લાન્ડ સિઝેરિયન હોય ત્યારે મને કહેજો, વાઇસ એટલે પ્લાન્ડ એટલે આમ તો બાળક જન્મે એ જન્મે એનો સમય કહેવાય અને એ સમય પ્રમાણે બધા ગ્રહો ક્યાં છે એમાં જ્યોતિષ શાસ્ત્રીઓને બધું નક્કી કરતા હોય અને એવું માનતા હોય કે એ સમયે આ મંગળ ને ગુરુ ને શનિ ને પૂજરા ને ઢીકરા આ ગ્રહો એના પર અસર કરે એ બધી માન્યતા જાત જાત. એટલે હું તમારી નજીક છું આટલો નજીક તમે મને આંખે જોઈ શકો છો અને હું હજારો પ્રવચન કરું ને તો કદાચ મારી વાત તમને ન સમજાયું બને. તો પેલા હજારો કરોડો અબજો માઇલ દૂર જે ગ્રહો જેને આંખે તમે જોઈ શકતા નથી એ તમારા પર અસર કેવી રીતે કરી શકે અને એ અસર કરે તો હું કરી શકું અને હું કરી શકું હમણાં બદલી નાખું તમને પણ તમે કોઈ બદલાવ એવા છો નહીં. નહીં તો પેલા અખાડે એવું ના કહેવું પડ્યું કે કથા સુની સુની ફૂટ્યા કાન અને તો એને આવ્યું બ્રહ્મજ્ઞાન. સારું હું મારે સમજાવું છે એના તરફ જઉં છું. પછી પેલા લોકો મેં કહ્યું કે ભાઈ 200 જણાની કોન્ફરન્સ અને એક પ્લાન્ટ સિઝેરિયનમાં હું હાજર રહ્યો પણ કોને જેને પ્રસૂતિ કરવાની હોય એની સંમતિ લઈને. મેં કીધેલું બેન હું ડૉક્ટર નથી પણ હું ડૉક્ટર જેવા કપડાં પહેરીને થિયેટરમાં ઊભો રહીશ અને એના મા બાપને પૂછ્યું તમને કયું ઓબ્જેક્શન છે તો કે જરાય નહીં અમારે તો સારું જે જન્મ છે ને પહેલાં તમારા દર્શન થશે બધું ભાગ્ય. એટલે આ પ્રયોગ પછીની વાત કરું છું. હવે મેં પૂછ્યું કે કારણ કે આ ઓપરેશન જ્યારે પ્રસ્તુતિ થવાની હોય તો જો નોર્મલ ડિલિવરી ના હોય ને સિઝેરિયન હોય કે ફોર્સેપ હોય તો એ કોમ્પ્લિકેટેડ કેસ કહેવાય અને ત્યારે ડૉક્ટર ટેન્શનમાં હોય એ ઘડીએ કંઈ 3 કે 4 હજાર રૂપિયાની પગાર લઈને નર્સ એ ઊભી ના રાખી હોય કાગળ પેન્સિલ લઈ કે એનો ટાઈમ લખી દે છે કારણ કે એ લોકો તો માને બચાવવાની હોય ને પેલા બચ્ચાને બચાવવાનું હોય એથી એ લોકો એકોનું જ કામ કરે પણ બધા હગાવાળા છે ને બહાર ઊભા હોય એટલે જાણી લઈએ છોકરો છે છોકરી છે એ બધું. તો ડિલિવરી થઈ બંનેને બચાવવાના ડૉક્ટર ટેન્શનમાં હોય અંદર ઓપરેશન થિયેટરમાં અને ટાઈમ કયો કોઈ તો ઊભું નથી હોતું યાદ રાખજો કે ટાઈમ લખી દે તરત પણ કયો ટાઈમ નક્કી કરો એમાં ગાયનોકોલોજીસ્ટમાં ડિફરન્સ ઉપીને હતો. 200 ગાયનોકોલોજીસ્ટ જોડે બોમ્બેમાં મારે કોન્ફરન્સ થઈ તરત. તો એ કે જ્યારે પ્રસ્તુત જ્યારે બાળક બહાર આવે અને એક્સટર્નલ એન્વાયરમેન્ટને સ્પર્શ કરે દેટ ઇઝ ધ ટાઈમ ઓફ વર્ક. તો બીજું કે નહીં આપણે કોર્ડ કટ કરીએ અને બાળક પહેલું શ્વાસ લે એ ટાઈમ કહેવાય. તો ત્રીજો ઓપિનિયન ચોથો 11 ઓપિનિયન મારી પાસે આવ્યા. પણ એક વસ્તુ ચોખ્ખી કહી દઉં કોઈ દિવસ કોઈનો ટાઈમ સાચો હોતો નથી. ભારતમાં તો શક્ય જ નથી, અમેરિકામાં શક્ય નથી, પણ ન્યુયોર્ક પાસે હન્ટિંગસ્ટન કરીને એક જગા છે ત્યાં આવી વ્યવસ્થા છે કે જે લેબર પેનના ટેબલ પર બેનને સુવાડવામાં આવે એના ટેબલના ચારે ચાર પગ પર ઘડિયાળો મૂક્યા હોય અને કેવા ઘડિયાળ મિની સેકન્ડ માઇક્રો સેકન્ડ બધું માપી શકે એવા સેન્ટી સેકન્ડ બધું માપી શકે અને ચારે ચાર ઘડિયાળમાં હોય જ્યારે બેન સુઈ જાય ત્યારે ક્લિક થઈ જાય એટલે વજન પણ મપાઈ જાય અને ટાઈમ પણ મપાઈ જાય. પછી જ્યારે બાળકને ડૉક્ટર ઉંચકી લે ને કટ કરે એટલે વજન તો ઓછું થઈ જાય ને એ ત્યાં પણ ક્લિક થઈ જાય એટલે વજન ઓછું થયું અને સમયનો થઈ ગયો. ચારે ચાર ઘડિયાળમાં એક જ જેવો સમય આવે એને કરેક્ટ ટાઈમ ઓફ બર્થ કહેવાય. હવે હું આગળ વાત કરું છું. ધારો કે એક ઘડિયાળને બીજી ઘડિયાળમાં થોડો ફરક આવ્યો તો ચારે ચારનો સરવાળો કરીને એનો મીન કાઢવો પડે અને ચારે ભાગી નાખવું પડે તો એ દેટ ઇઝ ધ કરેક્ટ ટાઈમ. આવું કોઈ જગ્યાએ શક્ય નથી. એટલે જો પેલી થિયરી સાચી હોય તો પણ જો એ ગ્રહો 8 લાખ માઇલ દૂર હોય એ તમારા પર અસર કરે એવું મનાય નહીં. ધારો કે એને સાચું માનીએ તો તમને પાપ કર્મ કરવાની છૂટ,
શાસ્ત્રો સિદ્ધાંત છે, તમે જેવું જેવું કર્મ કરશો એવું ફળ મળશે. તો કાં તો કર્મ સિદ્ધાંત ખોટો થઈ જાય. જો પેલા જ્યોતિષોની વાત સાચી હોય કે જે ટાઈમે જન્મ થયો એ ટાઈમે આ ગ્રહો તમારા પર અસર કરે અને ગ્રહો પ્રમાણે તમારું ભવિષ્ય જીવન જો થવાનું હોય તો સિદ્ધાંત કર્મનો ખોટો થઈ જાય. માફ કર્મ કરવાની છૂટ, મર્ડર કરો, મારી નાખો, ચોરી કરો, દારૂ પીઓ, અનાચાર કરો, કેમ? ગ્રહો જ નક્કી કરવાને છે ને તમારું જીવન, તો પાપ કરવાની છૂટ. જુઓ, આ બહુ ચોખ્ખી વાત કરી દઉં આજે. કાં તો કર્મનો સિદ્ધાંત છે ને સાચો માનો, અને કાં તો આ જ્યોતિષવાળી વાત છે અને સાચો માનો. પણ જ્યોતિષની વાત છે, ઇટ ઇઝ સાયન્સ, નો ડાઉટ, બટ ઇટ ઇઝ અ સાયન્સ ઓફ પ્રોબેબિલિટી. હવે તમે સમજાય સમજો, નામ જ છોડી દેજો. વિજ્ઞાન અને દરેક વિજ્ઞાનમાં આવું હોય, એ કોઈ ધારણા અને એ કોઈ સૈદ્ધાંતિક ધારણા, એટલે જેને અંગ્રેજીમાં કહેવાય હાઇપોથિસિસ, એ બધી હાઇપોથિસિસ કરીને પછી પ્રયોગ આગળ ચાલતો હોય. હવે હું તમને એટલું જ સમજાવવા માંગુ છું કે પ્રથમ જ આ એટલે હિરણ્ય ગર્ભ, તો સૌથી પહેલા કોણ? આ બધી ભાંજગીને છોડી દો. બાળક આવ્યો અને શ્વાસ લીધો, એના પર જીવન છે ને, અને આપણે છેલ્લી કોઈ મરી જાય ત્યારે શું કહીએ? એનો પ્રાણ ગયો એવું કહીએ છે ને. તો પ્રાણ ગયો કેમ? આવ્યો એટલે, એટલે સમજ્યા? એટલે પહેલામાં પહેલું શું છે? પ્રથમજા, જેને આપણે સંસ્કૃતમાં શાસ્ત્ર મુજબ હિરણ્ય ગર્ભ નામ અપાય છે. એટલે આગળ આપણું ભાષાંતર, યા પ્રાણેન સંભવતી અદિતિ, જે પ્રાણ એટલે હિરણ્ય ગર્ભ રૂપે ઉત્પન્ન થાય છે. અદિતિ, અહીંયા અદિતિ શબ્દ છે ને એ હિરણ્ય ગર્ભ માટે વપરાયેલો છે. સંસ્કૃત સાહિત્યમાં, વેદોમાં કોઈ પણ શબ્દ જ્યારે આવે ત્યારે એનો સંદર્ભ પ્રમાણે અર્થ થતો હોય છે. અદિતિ શબ્દ એવો છે કે દેવતાની માં, એને પણ અદિતિ કહેવાય, પણ અહીંયા એ સંદર્ભ નથી. અહીંયા અદિતિ એટલે જે સૌથી પહેલા જન્મે તે હિરણ્ય ગર્ભરૂપે ઉત્પન્ન થાય છે. એટલે જે પ્રાણ એટલે હિરણ્ય ગર્ભરૂપે ઉત્પન્ન થાય છે, જેને અદિતિ એટલે હિરણ્ય ગર્ભ કહેવાય છે, એ કેવી છે? દેવતામયી, દેવતામયી ગુહામ. આ દેવતામયી પહેલા જ ઉત્પન્ન થાય છે તે હિરણ્ય ગર્ભ દેવતામયી, કારણ પવિત્ર છે અને પહેલા જન્મે છે માટે દેવતામયી કહ્યું એને. ગુહામ પ્રવિશ્ય તિષ્ઠંતિમ, એટલે એવું કહ્યું, ગુહામ એટલે ગુફા, પણ કઈ ગુફા? હૃદય ગુફા. તો આ જે પ્રાણ છે ને એ રહે છે ક્યાં? હિરણ્ય ગર્ભ જે સૌથી પહેલા જન્મે છે હૃદયની ગુફામાં. હૃદયની ગુફા કહો તો પણ ચાલે, બુદ્ધિની ગુફા કહો તો પણ ચાલે. હવે સમજાવી દઉં, બુદ્ધિની ગુફા કેમ કહેવામાં આવે? કારણ કે આ જે જ્ઞાન છે ને એ સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા જ સમજાય તેવું છે, સ્થૂળ બુદ્ધિ દ્વારા નહીં. શું જોઈએ આપણી પાસે? વેરી સટલ એન્ડ શાર્પ ઇન્ટેલેક્ટ. તો બે ભેદ સમજાવી દઉં. મને કોઈ પૂછે કરો, કોણ બેઠા છે? રમણ છે, મગન છે, છગન છે, આ કવિતા છે, રમીલા છે, શાંતા છે, આમ ગણાવી દઉં. તો આજે મને પ્રશ્ન પૂછે કે આ કોણ છે, તું નામ જણાવી દઉં, એ સ્થૂળ બુદ્ધિ દ્વારા જવાબ આપ્યો કહેવાય. મને કોઈ પૂછે, સ્વામીજી તમે તો જ્ઞાની છો, આ કોણ આ બધા કોણ બેઠા છે? અહીં ઘણા છે જ નહીં, હે, આટલા બધા માણસ બેઠા છે, તમે કહો છો કોઈ નથી. જો ભાઈ મારી વાત માનવી હોય તત્વજ્ઞાનના દ્રષ્ટિકોણથી તો હું કહું છું એ સત્ય છે, આમાં ઘણા નથી, મેની મેની નથી. આ સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પ્રયત્ન કર્યો મેં, એટલે શું કર્યું? તમારા બધાના નામ બાદ કરી નાખ્યા, પણ તમારા બધા આકાર બાદ કરી નાખ્યા, નામ બાદ કરી નાખ્યા. એટલે રમણ મગન છગન ગયો, કવિતા રમીલા શાંતા ગઈ, હવે શું બચ્યું? તોય તમે લોકો છો ખરા, તમારા બધામાં જે આત્મા છે ને એ તો બધામાં એક જ છે. એવું કેમ રીતે હોય સ્વામીજી? અમારા નામ જુદા, અમારા સંસ્કાર જુદા, અમારો સ્વભાવ જુદા, એ અમારા આકાર જુદા, આમ કોઈ સ્ત્રી છે કોઈ પુરુષ છે, તો તમે કહો છો બધું એક એક જ હોય. એક મોટો હાર હોય ને, ગુલાબનું ફૂલ, મોગરાનું ફૂલ, ચમેલીનું ફૂલ, બારમાસીનું ફૂલ, ફૂલ અનેક, એને રંગ અનેક, એની સુગંધ અનેક,
છતાં બધામાંથી પસાર થતો દોરો એકનો એક. આ દોરાને જે જુએ એ શું કે એક જ વસ્તુ છે, એને સૂત્ર આત્મા કહેવાય. સમજાવવા માટે એટલે આત્મા ટૂંકમાં સૂક્ષ્મ બુદ્ધિ સમજાવું છું. સૂક્ષ્મ બુદ્ધિ એટલે જે આત્મા ઘોડામાં છે એ જ આત્મા ગધેડામાં છે, ગધેડા ઘોડામાં છે એ જ ગાયમાં છે, ગાયમાં છે એ જ હાથીમાં છે, હાથીમાં છે જ નાની કીડીમાં છે, અને કીડીમાં જે આત્મા છે એ જ બ્રાહ્મણમાં છે, અને બ્રાહ્મણમાં છે એ જ સ્મશાનમાં જે માણસ કફન ખેંચે એને ચાંડાળ કહેવાય. એમાં પણ છે સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા આત્મતત્વને જે સમજવાનો પ્રયત્ન કરે છે ત્યાં અનેકતા નથી, એક જ વસ્તુ છે. એટલે પ્રથમ જ પ્રાણ, એટલે પેલો પ્રાણ સૌથી પહેલા જન્મ્યો છે એ ક્યાં જતો રહ્યો? સૂક્ષ્મ બુદ્ધિની ગુફામાં ચાલ્યો ગયો. એવું કહો તો પણ ચાલે, હૃદય ગુફા કહો તો પણ ચાલે. હૃદય ગુફા તમે ના સમજો, સૂક્ષ્મ બુદ્ધિ વધારે સમજો. તો જેની પાસે બી સૂક્ષ્મ બુદ્ધિ છે એ જ સમજી શકે છે. નામ ખોટા, આકાર ખોટા, કેમ? જન્મે છે કોણ? નામ અને આકાર. જેનો જેનો જન્મ છે એને એને મોત છે, જેને જેને નામ છે એનો નાશ છે, એટલે બધું નકામું. તો જે અવિનાશી આત્મતત્વ છે એ જ સત્ય છે. એ આત્મા હૃદય ગુફામાં અથવા બુદ્ધિ ગુફામાં પ્રવિષ્ટ કરી અને ત્યાં રહે છે. એટલે શું કહ્યું? ગુહામ પ્રવિશ્ય તિષ્ઠંતિ યા ભૂતે ભી. અને એ બધું પાછું કેવું છે? એ આત્મા હૃદયની ગુફામાં બુદ્ધિ ગુફામાં રહે છે ત્યાં કાર્ય કર્ણ સંગાતની સાથે. એટલે યા ભૂતે ભી, આપણું શરીર પંચમહાભૂતમાંથી બન્યું છે. કેટલા ભૂત? પંચમહા. આપણે ચર્ચા બહુ થઈ ગઈ છે, એટલે હું હવે કેજી ક્લાસમાં રજ જતો. આકાશ, વાયુ, પૃથ્વી, અગ્નિ ઇત્યાદિ તમને ખબર છે. તો પાંચ ભૂતમાંથી જો આ સ્થૂળ શરીર ફિઝિકલ ગ્રોસ બોડી જેને કહેવાય એ ઉત્પન્ન થયું હોય, એટલે યા ભૂતે ભી એમાં કાર્ય અને કારણની સાથે, કાર્ય એટલે શરીર અને શરીરની અંદર કરણ એટલે ઇન્દ્રિયો પણ આવી જાય અને અવયવો પણ આવી જાય. એટલે ઇન્દ્રિયો અને અવયવની વચ્ચે હૃદયની ગુફામાં આ પ્રાણ સૌથી પહેલા જન્મેલો એ રહે છે. આટલી વાત. આવું જે જાણે છે એ જ બ્રહ્મ તત્વ કે આત્મતત્વ. આત્મતત્વ એટલે સત ચિત આનંદ એક્ઝિસ્ટન્સ બ્લીસ એન્ડ કોન્શિયસનેસ એને કહેવાય, એને જાણે છે. ઓ, આ શરીરને જાણો છો? રમણ મગન, ખોટી વાત. આ ડોક્ટર છે, આ એન્જિનિયર છે, આ વકીલ છે, એ તો એની ઉપાધિની વાત છે. કોઈ કહે કે હું વકીલ છું તો કેમ તું જન્મ્યો તારે પ્રસુદ્ધિ વગેરે કાળો કોડ કરીને આવ્યો તો મારે બેઠો? બે કે હું ડોક્ટર છું તો ટેલિસ્કોપ લઈને આવ્યો? ના, તમારા જન્મ પછી કોઈએ એની બુદ્ધિને ડોક્ટર બનાવવા માટે ભણાવી, કોઈએ બુદ્ધિને એન્જિનિયર બનાવવા માટે ભણાવી, સમજાય છે? કોઈએ બુદ્ધિને વકીલ થવા ભણાવી. એટલે આ વકીલ કહો કે એન્જિનિયર કહો કે ડોક્ટર કહો, એની શું કહેવાય? ઉપાધિ. મને બધા કે સ્વામી તમે તો સંન્યાસી છો ને? ના, હું સંન્યાસી નથી. મને લોકો સંન્યાસી કહેવામાં મારો આંક નહીં, એ તો મારી ઉપાધિ છે. હું કંઈ ભગવા કપડાં પહેરીને જન્મ્યો નહોતો, એને શું કહેવાય? ઉપાધિ. એટલે ઉપાધિને બાદ કરે જે માણસ, નામને બાદ કરે, આકારને બાદ કરે, અંદરનું આત્મતત્વ જુએ એ સૂક્ષ્મ બુદ્ધિવાળો કહેવાય. અને સાક્ષાત્કાર હંમેશા સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા થતો હોય. આમ જે જાણી જાય કે પ્રથમ જે પ્રાણ છે એ જ ખરેખર આત્મા છે, એને બ્રહ્મ કહેવાય છે. આ જ ખરેખર બ્રહ્મ તત્વ છે. હે ઋચિકેતા, એતદ વૈતદ, તમે જે પેલા પ્રશ્ન પૂછેલો ને એનું ઉત્તર આ છે. આ થયું એનું ટ્રાન્સ શબ્દોનું ભાષાંતર સમજણ સાથે, હવે એનું માત્ર ભાષાંતર. જે દેવતામય અદિતિ હિરણ્યગર્ભ રૂપે પ્રગટે છે અને જે ભૂત માત્રની ભીતર બુદ્ધિ ગુફામાં પ્રવિષ્ટ થઈ ત્યાં વસે છે, ઉપરાંત દેહ અને ઇન્દ્રિય જેવા સમૂહની મધ્ય રહી એની સાથે રહીને જન્મે છે, એને બ્રહ્મ તરીકે જે કોઈ જાણે છે એ આ અંતિમ તત્વ છે. હે નચિકેતા,
આ સંવાદ કોની વચ્ચે છે? નચિકેતા અને યમરાજા. હે નચિકેતા, જે તમે પ્રશ્ન પૂછેલો એનો આ ઉત્તર છે. એ તત વૈ તત. હવે એના પર ચર્ચા આપણી ફિલોસોફિકલ એટલે તત્વની દ્રષ્ટિએ જેને ચર્ચા કહેવામાં આવે એનો હવે શુભારંભ આપણે કરીશું. મેં કહ્યું અદિતિ શબ્દ છે અહીંયા હિરણ ગર્ભ માટે વપરાયો છે. અદિતિ અહીં શબ્દ છે દેવતામય. આ હિરણ્ય ગર્ભ દેવતામય છે. તો આદિશંકરાચાર્ય જેવા ઘણા ઘણા ભાષ્યકારોએ બહુ સુંદર વ્યાખ્યા આપીને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને એવું કહ્યું અદિતિ દેવતામય કેમ? યા સર્વ દેવતામય સર્વ દેવતાત્મિકા પ્રાણેન હિરણ્ય ગર્ભરૂપેન પુરસ્માદ બ્રહ્મણ સંભવતી. આ તો સંસ્કૃતમાં મોટી મોટી ટીકાઓ છે એની વાત છે તમારામાંથી એક બે જણ માટે. હવે આપણે સમજીએ, આપણે અદિતિ એટલે સર્વ દેવ સ્વરૂપા છે. આજે સૌથી પહેલા જે હિરણ્ય ગર્ભ જન્મ્યો ને એ દેવ સ્વરૂપા દેવી દેવને તેજોમય કહેવાય. એટલે આવી રીતે એ તેજોમય કે દેવ સ્વરૂપા છે માટે તેને દેવતામય એવું અહીંયા કહેવામાં આવે છે. અદિતિ એટલે પ્રાણ રૂપે હિરણ્ય ગર્ભ રૂપે પરબ્રહ્મથી એ જન્મેલી છે. સૌથી પહેલા જેનો જન્મ થયો તે પરબ્રહ્મથી જન્મેલી છે એમ કહો તો પણ ચાલે, આત્માથી આ બધું ઉદભવ્યું છે એમ કહો તો પણ ચાલે. સિદ્ધાંત પૂર્વે આપણે સમજી ચૂક્યા છે. એ તસ્માદાત્મન આકાશ સંભૂત. સૌથી પહેલા આકાશ જન્મ, કારણ કે આકાશ સૌથી સૂક્ષ્મ છે. નોટ ઓનલી સૂક્ષ્મ, સર્વવ્યાપ્ત છે. આકાશ બધે છે, એવી કોઈ જગ્યા નથી કે જ્યાં આકાશ નથી. અરે જે કંઈ આંખે દ્રશ્ય છે તે અને જે આંખે દ્રશ્ય નથી તે, આંખે દ્રશ્ય છે પ્રત્યક્ષ અને પરોક્ષ છે એટલે જે અનુમાન ગમ્ય છે. અનુમાન ગમ્ય એટલે વિચ કેન બી નોન વિથ ધ હેલ્પ ઓફ ઇન્ફરન્સ જેને કહેવાય. ઇન્ફરન્સ એટલે અનુમાન દ્વારા જે ગમ્ય છે, દેખાય તે અને ન દેખાય તે. આપણે બધા એમ કહે છે કે આ ગ્રહો ઉપગ્રહોની ધૂમકેતુના બધા ક્યાં છે, મિલ્કી વે એટલે એક આકાશગંગા કહેવાય, એક પટ્ટો છે મોટો, એની અંદર આ બધું સમાવિષ્ટ છે. ના દેખાય તો છે એવું વૈજ્ઞાનિકો શોધી કાઢ્યું. તો કે જે દેખાય તે અને ન દેખાય તે, આ જે છે એ ક્યાં છે? આકાશમાં. હવે સમજ પડી. જે છે દેખાય છે એ ક્યાં છે? આકાશમાં. આકાશ ક્યાં છે? ના દેખાય ત્યાં પણ છે. અહીંથી અમેરિકા દેખાય છે? ના. તો એની ઉપર આકાશ છે. ઇંગ્લેન્ડ દેખાય છે? ના. એની ઉપર આકાશ છે. ઓસ્ટ્રેલિયા દેખાય છે? ના. અહીંથી નથી દેખાતું, તો એની ઉપર આકાશ છે. એટલે આકાશ કેવું છે? સર્વવ્યાપ્ત. સર્વવ્યાપ્ત શું હોય? જે સૂક્ષ્મ હોય તે. સટલિટી કેન બી મેઝર્ડ વિથ ધ હેલ્પ ઓફ, જો જેને કહેવાય વ્યાપકતા એટલે પરવેઝિવનેસ. જો જે વસ્તુ બહુ સૂક્ષ્મ છે એમ કેવું હોય તો એ હંમેશા વ્યાપક હોવી છે. મારી સામે જોજો નહીં તો નહીં પકડાય. આ મારું ટેબલ છે, હું બજારમાંથી પેલી બરફની પાટ, હવે તો ઓછી મળે. અમારા જમાનામાં જ્યારે લગ્ન બગન રિસેપ્શન હોય ત્યારે અમે સાયકલ પર બરફનો પાટ મૂકીને લાવતા હતા અને પછી એમાં પેલું ગુલાબજળ એવું નાખી અને બધા આવે ને પીવું આપતા હતા, બહુ સસ્તામાં સસ્તું હોય. તો અહીં જોયું મારી સામે આટલો મોટો બરફનો પાટ આ ટેબલ ઉપર મૂક્યો હોય તો તમને દેખાય કે નહીં? સારું, આ બે ફૂટ બાય બે ફૂટનો બરફનો પાટ હોય તો આ કેટલી જગ્યા રોકે છે? ઓછી રોકે ને. અને ધારો કે બે કલાક પછી તો પાણી થાય કે નહીં? પાણી પીગળીને વિખરાઈ જાય કે નહીં? એટલે એને કેટલી જગ્યા રોકીએ? વધારે રોકીએ ને. હવે એ જ પાણી વધારે રોકીએ, એ પાણીને ગરમ કરીને એને વરાળ કરો અને રૂમને બારી બારણે બંધ હોય તો વરાળ આખા રૂમમાં ફેલાય કે નહીં? એ વરાળનું રૂપાંતર વાયુમાં કરો તો વધારે સૂક્ષ્મ થાય કે નહીં? હું શું સમજાવું છું? સ્થૂળ વસ્તુ હોય ઓછી જગ્યા રોકે, સૂક્ષ્મ થાય એમ વધારે જગ્યા રોકે. એમ આકાશ સૌથી સૂક્ષ્મ એટલે પહેલા એ જન્મ્યું. એ તસ્માદાત્મન
आकाश संभूत पछी आकाशाद वायु आ वायु क्या रे फरे छे आकाश में अहीं थी त्यां जाय त्यां थी त्यां जाय एटले वायु अलंचलन करे छे तो हा तो वायु स्थूल कहेवाय अने आकाश सूक्ष्म कहेवाय केम आकाश में अवर जवर करे छे पर वायु दिखातो नथी ओहो पण ए वायु धक्को मारे एटले वादळा एक जगह थी बीजी दिशा में जाय के नहीं हा तो वायु सांभळजो करता वादळा स्थूल छे समझाय छे एटले स्थूलता ओछी जगह होय अने आंखे देखाय सूक्ष्म वस्तु सर्वत्र होय अने देखाय नहीं एम प्राण आंखे देखाय नहीं ये सौथी पहला जन्म्यो छे ते आगळ वात धीरे धीरे अदिति हिरण्यगर्भ जेने कहेवाय प्राण देखाय नहीं तो आपणे कही छे अनु प्राण गयो अने प्राण देखाय नहीं पण पहला आयो बाळक जन्मतानी साथे एनी प्रसूति नती थई त्यारे मां द्वारा श्वास लीधुं हतुं पेटमां अने हवे पोते मुक्त रीते श्वास ले एटले प्राण आयो तो जो आ अदिति अदिति एटले शुं जेने हिरण्यगर्भ बीजू हिरण्यगर्भ नु बीजू नाम छे शब्दादि नाम अदनात अदितिस्ताम एवं शास्त्र में कर्यु एटले शुं शब्द स्पर्श रूप रस अने गंध नु जे अदन करे संस्कृत में अदन करे एने अदिति कहेवामां आवे छे अदन करे एटले भक्षण करे तेरे हुं समजावी दऊं आजे हिरण्यगर्भ सौथी पहला जन्म प्रथम ज जेने कहेवायुं એ બુદ્ધિ ગુફામાં હૃદય ગુફામાં તો ગયો પણ ત્યાં જેમ કરે શું તો કરે શું અદન કરે એટલે ખાઈ જાય કોને ઇન્દ્રિયોના વિષયમાં આ ફૂલ જે દેખાય છે કે નહીં એનો રંગ કેવો છે સફેદ છે આ સફેદ રંગ છે એવું મારી આંખથી મને દેખાય છે સમજાય છે કે નહીં પહેલા કાં તો હા કહો ને કાં તો ના કહો મારી આંખથી આ સફેદ રંગનું ફૂલ છે એ મને દેખાય છે કાં તો હા ને કાં તો ના બોલો દેખાય છે જો આંખ દ્વારા આ ફૂલ છે અને સફેદ રંગ છે એવું દેખાતું હોય તો મરદાને આંખ હોય છે તો મરદું કેમ જોતું તમે હમણાં જ મને કહ્યું કે આંખથી દેખાય છે તમે કહ્યું કે નહીં જૂઠું તો નહીં બોલો ને હવે તો હું કહું છું કે મરદાને આંખ હોય છે તો મરદું કેમ જોતું નથી અહીં સમજવાનું એટલા માટે વેદાંતની માત્ર જરૂર નથી ચોપડા ચૂંટવાની જરૂર નથી ચોપડા સમજાવનાર કોઈ જોઈએ નહીતર ગુરુનું મહત્વ જ ના હોત આંખ જોતી નથી કાન સાંભળતા નથી નાક સૂંઘતું નથી ભ્રમતીમાં જીવન છે આપણું આંખની પાછળ કોક ઊભું છે ચેતન તત્વ એ અદિતિ એટલે અદિતિ ઇન્દ્રિયોના વિષયોનું ભક્ષણ કરે છે એને ભોગવે છે નાકથી સૂંઘતા હોય તો મરદાને નાક છે કાન થી સંભળાતું હોત મરદાને કાન છે કેટલો ભ્રાંતિમાં જીવન છે આ સમાજનું હવે સાંભળી લો પાંચ ઇન્દ્રિયો ફાઈવ સેન્સીસ પરસેપ્શન જેને કહેવામાં આવે એ પાંચ ઇન્દ્રિયો એને ઇન્દ્રિયો ગોલક કહેવામાં આવે છે આઈ ઇઝ એન ઇન્સ્ટ્રુમેન્ટ મારી પાસે દૂરબીન છે પણ દૂરબીનની પાછળ જીવતી આંખ હોય તો દેખાય નજીક આંખ ઇટ ઇઝ એન ઇન્સ્ટ્રુમેન્ટ એને સંસ્કૃતમાં ગોલક કહેવાય એટલે આંખ નાક કાન બધું મરદાને છે પણ કઈ મરદું આ શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધનો ભોગ કરી શકે નહીં એની પાછળ કોઈ છે જે પહેલા જન્મેલું તે એટલો પ્રાણ
અને ચાલ્યો જાય તો કશું દેખાય બે નહીં અને ભોગવાય નહીં. હું ધીરે ધીરે આગળ જઉં છું. અદિતિ જ બુદ્ધિ ગુફામાં પ્રવેશ થઈને આપણે વાત થઈ, પેલો પ્રાણ એ જ બુદ્ધિ ગુફામાં કે હૃદયની ગુફામાં રહે અને એ જ બધું ભોગવવા માટે. શું ભોગવવા? આંખથી શબ્દ એટલે સંગીત ભોગવવા નહીં, આ આંખથી રૂપ ભોગવવા, કાનથી શબ્દ એટલે સંગીત ભોગવવા, જીવવાથી રસનાથી રસ ભોગવવા એટલે સ્વાદ ભોગવવા, નાકથી ગંધ ભોગવવા. સૌથી પહેલા જે અંદર છે પ્રાણ, અને એ બુદ્ધિ ગુફામાં હોય કે હૃદયની ગુફામાં હોય અને ત્યાં રહી અને આ બધું ભોગવે છે. અદન કરે છે સંસ્કૃતમાં, એટલે એને અદિતિ એવું નામ આપવામાં આવેલું છે. દેવતાઓને માનું નામ પણ અદિતિ કહેવાય, પણ અહીં સંદર્ભ આખો જુદો છે, એટલે સંદર્ભ પ્રમાણે શબ્દોના અર્થોનું ગ્રહણ કરવું જોઈએ. હવે મેં બે વસ્તુ સમજાવી, પાંચ ઇન્દ્રિયો, ફાઇવ સેન્સીસ ઓફ પરસેપ્શન, આંખ, કાન, નાક, જીવવા અને ત્વચા જે સ્પર્શાનુભૂતિ કરે તે, આ બધાની ઇન્દ્રિય ગોલક કહેવાય. પણ પેલો પ્રાણ ના હોય ને એની પાછળ ઉભેલો, ચેતન ના હોય ને તો કંઈ ભોગવી શકે નહીં, એટલે આંખ જોઈ શકે નહીં. હવે આજથી સમજ્યા પછી કોઈ દિવસ કોઈને એવું ના કહેતા કે હું મારી આંખથી જોઉં છું. માત્ર આંખથી નહીં, આંખની પાછળ બેરી સંભળી, અને જે સંભળી છે ને એને કહેવાય વિટનેસ ઓફ આઈ, વિટનેસ ઓફ નોઝ, એ સાક્ષી છે. આ ચેતન તત્વ છે, પાંચે પાંચ ઇન્દ્રિયોની પાછળ સાક્ષી થઈ, વિટનેસ થઈ અને ઊભું રહે છે. સાંભળજો, ક્રિકેટની રમતમાં એક બેટ્સમેને સિક્સર મારી, કોઈ સ્કોર બુકમાં લખતું હોય ને એ ક્યારે લખી શકે કે જ્યારે બોલ્યા વગર પેલો અમ્પાયર આમ સાઇન કરે ને, કાં તો આમ સિક્સર છે અને કાં તો શું સાઇન કરે, બોલતો ને આઉટ, એવું આંગળી ઊંચી કરે, એવી રીતે સાક્ષી છે ને બોલે નહીં, પણ સાક્ષી છે એટલે આપણને વર્તાય છે બધું. અને એ ચેતન તત્વ એ પ્રથમ જ હિરણ્ય ગર્ભ જેને કહેવામાં આવે છે તે. ટૂંકમાં અહીંયા નચિકેતાને યમરાજ ગુરુજી દ્વારા કહેવામાં આવે છે કે હે નચિકેતા, તમે જે પ્રશ્ન કર્યો તો એ આ જ છે જે સૌથી પહેલા જન્મે છે, એને પ્રાણ પણ કહેવાય, હિરણ્ય ગર્ભ કહેવાય, એનું પર્યાય શબ્દમાં અદિતિ પણ કહેવામાં આવે છે. અદિતિ શબ્દ અત્રે આ મંત્રના સંદર્ભમાં હિરણ્ય ગર્ભ માટે વપરાયો છે. દેવતાઓને માનું નામ પણ અદિતિ છે. પ્રસ્તુત મંત્રમાં અદિતિ દેવતામય એટલે દેવોનો પણ આત્મા એટલે ચેતનતા કહેવાય. આ દેવતાઓ જેટલા બધા કહેવાય ને, આપણી વાતો આપણી છે ને સાચી ખોટી ગમે તે હોય, કે 33 કરોડ દેવતા છે, પણ એને પણ ચેતન તત્વ તો જોઈએ, અને ચેતન તત્વ એ હિરણ્ય ગર્ભ જેને કહેવામાં આવે છે તે. અદિતિ હિરણ્ય ગર્ભ રૂપે પ્રથમ જ સૌથી પ્રથમ પ્રગટે છે, ત્યારબાદ ભૂત માત્ર હૃદય કે બુદ્ધિ ગુફામાં અંતરાત્મા રૂપે રહી શબ્દાદિનું ભક્ષણ કરે છે, ભોગવે છે, તે સર્વનો આત્મા છે. વાસ્તવમાં હે નચિકેતા આને જ પર બ્રહ્મ કહેવામાં આવે છે. એટલે મંત્રના અંતે આવ્યું એ તદ વૈ તત. આ વિશેષણ હિરણ્ય ગર્ભનું કયું? અદિતિ, અને એ બધાનું ભક્ષણ કરે છે તે. આટલી વાત સમજાવ્યા બાદ આ ગ્રંથ હવે નવીક નવો વળાંક લેશે. હવે આત્મજ્ઞાનનો ટોપિક શીર્ષક પૂરું થયું, હવે એક નવા વિષયની શરૂઆત કે પ્રારંભ કરવામાં આવે, બટ ઇટ્સ એ હાઈલી ટેકનિકલ થિંગ, અને એમાં બધી ટેકનિકલ ટર્મિનોલોજી, ઈચ એન્ડ એવરી સાયન્સ હેઝ ઇટ્સ ઓન ટેકનિકલ ટર્મિનોલોજી. વિજ્ઞાનમાં પણ આવું બધું આવે, ગામા બીટા થીટા, પણ તમને એ બધું ખબર ના પડે, તમે વાત ચાલતા સાયન્સની સમજી ના શકો. એલ્જીબ્રામાં આવે સ્ક્વેર એટલે શું ભાઈ, ખબર, ગુજરાતીવાળાને શું કહેવાય, વર્ગ.
વર્ગ કહેવાય ને, એવી રીતે એલ્જીબ્રા ભણવું તો પણ આવી ટેકનિકલ ટર્મિનોલોજી આવે. અહીં ટેકનિકલ ટર્મિનોલોજીમાં એક શબ્દ છે ઉપાસના. સામાન્ય રીતે બધા લોકોને આ શબ્દ તો ખબર છે, પણ ઉપાસના એટલે શું એ કોઈને ખબર નથી. આખો સમાજ એક બહુ મોટી ભ્રાંતિમાં જીવન જીવે છે. એ ભ્રાંતિને દૂર કરું તો જ પછી મારી વાત આગળ ચાલે. ઉપાસના, ઉપાસના હવે સમજાવવામાં આવે છે કઠોપનિષદમાં. ઉપાસના કોણ કરે? ઉપાસક હોય તે. ઉપાસનાનો પર્યાય શબ્દ છે ભક્તિ. ભગવદ્ ગીતાના 7 અધ્યાયથી 12 અધ્યાય સુધીની જે વાત છે એને ભક્તિ યોગ કહેવામાં આવે અથવા ઉપાસના કાંડ પણ કહેવામાં આવે. ઉપાસના, તમે બધા જાઓ છો મંદિરમાં પૂજા કરવા, મૂર્તિ જોઈ અને પગે લાગો છો કે નહીં? લાગીએ છે. મૂર્તિની આરતી ઉતારો છો કે નહીં? ઉતારીએ. મૂર્તિને ભોગ ધરાવો છો કે નહીં? ધરાવીએ. મૂર્તિ ખાય છે? એ જો ખાતી ના હોય તો ભોગ ધરાવવાનો મતલબ શું તમારો? આરતી ઉતારો છો કેમ? એક જ દીવાની હોય, હાથ દીવાની હોય, બહુ પૈસાવાળું મંદિર હોય અને પૈસાવાળો મોટો શેઠ આવ્યો હોય, ભાઈ આટલી મોટી પછી એકત્રી મૂકી હોય રૂની, શું કહે છે ને, દિવેટ, એટલે બહુ અજવાળું થાય ને, બહુ ભારે હોય. તમે તો ઉચકી નાખો. આ નર્મદાની ગંગાની આરતીને એ બધું ટીવીમાં જોતા હશો. આરતી જેટલી ભારે હોય પણ પેલા કોઈ ટેવા લે એટલે કરે. તમે મંદિરમાં જયારે કોઈને આરતી ઉતારવા જુઓ છો ત્યારે જે માણસના હાથમાં આરતી હોય ને આમ બધું ગાતો હોય, જય જગદીશ રે સ્વામી, જય જગદીશ રે તેરા તુજકો અર્પણ ક્યા લાગે મેરા, જય જગદીશ રે, એવું કહો છો કે નહીં? તેરા તુજકો અર્પણ એટલે કે મારી પાસે જે કંઈ બધું છે તારું જ છે ને તને અર્પણ. આજે આવું બોલ્યા ને આપણે, પછી કાલે ફરતી આરતી કરીશું અને આવું કહીએ કે તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, તો તારે ગઈકાલે તે બધું આપી દીધેલું તો તારે બચ્યું હું હતું? બીજા એવું જ બોલે? એટલે આપણે કેટલા જુઠ્ઠા છીએ આપણને ખબર પડે. પછી શું કહે છે? આ જે કંઈ છે તેરા તુજકો અર્પણ, એટલે ગાય વગે, ભેંસ વગે, ખેતર વગે, ધન વગે, રોકડી રોકડી કિંમત વગે, બેંક બેલેન્સ હોય, બધું તને અર્પણ. અને જો હું એમ કહું ને કે આ શી ઇઝ માય વાઇફ, એટલે મારી પત્ની છે તો મારી સંપત્તિ, મારા છોકરા તો મારી સંપત્તિ, મારા ઢોર તો મારી સંપત્તિ, આ બધું જ તને અર્પણ. અને બધા પુરુષો જો આરતી કરીને આવું બોલતા હોય તો બધાને બૈરીઓ ગઈ ગયા. ભગવાનને હાચવવાની બહુ મુસીબત થાય. બધા જ ભક્તો જો આવું બોલતા હોય તો સારું. આ ખોટું છે એમને જ કહેતો, પણ સાચો અર્થ આપણને સમજાયો નથી, માટે સમજાવું. અહીં જાઓ આપણે ત્યાં નર્મદેશ્વર મહાદેવ, અહીં આગળ નીલકંઠ મહાદેવ, મહાદેવ મહાદેવ લખ્યું હોય ને તો ત્યાં તમે જેને પગે લાગો છો એ શું કહેવાય? શું કહેવાય? જો અહીં પાછળ છે ઘનશ્યામની પાછળ છે શિવલિંગ છે બરોબર. તમે શિવલિંગને જ્યારે પગે લાગો છો, આ શિવલિંગ એટલે શું? તમારી નજર શિવલિંગમાં હોય પણ ઉપાસના તમને ખબર નથી. ઉપાસના, ઉપ એટલે નજીક, શું કહ્યું મેં? ઉપ એટલે બહુ નજીક, પણ કોની નજીક? તમારે કોની પૂજા કરવી છે? ભગવાનની ને? તો ભગવાન છે? અમારો પત્રો છે તો અમને જો પથરો છો તો અમે શું મારતા આવીએ અહીં ગાડી? પણ યાદ રાખજો, જેટલા ભગવાનની મૂર્તિઓ છે એ આંખે દેખાય છે અને પરમાત્મા છે એ અદ્રશ્ય છે. આંખે દેખાય એને
સંસ્કૃતમાં શાસ્ત્રોમાં પ્રતિમા કહેવાય. શું કહેવાય? પ્રતિમા. ના અમને નામ પસંદ નથી, ફેમી નાઈ જાય. ઓકે, પ્રતીક સમજો. ચલન કાં તો એને પ્રતીક કહેવાય, કાં તો એને પ્રતિમા કહેવાય. સંસ્કૃતમાં એને વિગ્રહ કહેવાય. એટલે કાં તો મૂર્તિ કહો, કા પ્રતિમા કહો, કા પ્રતીક. પ્રતીક એટલે સિમ્બલ, સમજાય છે? તો પૂજા શાની કરાય છે? સિમ્બલની, પ્રતીકની, પ્રતિમાની, મૂર્તિની પૂજા થાય છે. અને તમારે જોઈએ છે કોણ? આશીર્વાદ કોના જોઈએ? ભગવાનના. નાઉ બી ક્લિયર માય ડિયર સર, આશીર્વાદ કોના? આ શિવલિંગ તો આશીર્વાદ ત્યાં ત્યાં નહીં આલે. તો ઉપાસના કરવાની એટલે શું? ભક્તિ એટલે શું? નજર પ્રતીકમાં હોવી જોઈએ અને મન પરમાત્મામાં હોવું જોઈએ. ઉપાસના શું? સમજ્યા કે બે ઠોક મારા બેટાઓ, ઊંધા થઈને પગે લાગ્યા, ઊંધા થઈને પગે લાગ્યા. હવે ધીરે ધીરે હું સમજાવું છું, તમે ધીરે ધીરે આગળ જજો. જ્યારે જ્યારે શંકરના મંદિરમાં જઈને શિવલિંગને પગે લાગીએ, ત્યારે હંમેશા પગે લાગતી વખતે નજર ક્યાં હોય? શિવલિંગમાં, જે આકાર છે તેમાં. અને મન ક્યાં હોવું જોઈએ? શંકર ભગવાનમાં, જે ગંગાધર કહેવાય. શંકર ભગવાન કોણ કહેવાય? પાર્વતીના પતિ કહેવાય. અને પાર્વતી એટલે કોણ? આદિશક્તિ કહેવાય. આદિશક્તિના પતિ છે તે. અને આ શંકર ભગવાન એટલે કોણ? તો શંકર ભગવાન એટલે જેને ડિસ્ટ્રોયર કહેવામાં આવે છે, બ્રહ્માજી ઉત્પન્ન કરતા. ધ વન ઇઝ નોન ઇઝ ક્રિએટર. ક્રિએટર એટલે બ્રહ્માજી. પાલન પોષણ કરે એટલે વિષ્ણુજી, એટલે સસ્ટેઇનર કહેવાય. અને ડિસ્ટ્રોયર એટલે શંકરજી જેને કહેવાય. ડિસ્ટ્રોયર એટલે શું? આ બધા નામ અને આકારનો નાશ કરે? નહીં, આપણા અજ્ઞાનને ડિસ્ટ્રોય કરે છે, એટલે એનું નામ ડિસ્ટ્રોયર પાડવામાં આવ્યું. બ્રહ્માજી એટલે સૃષ્ટિ કરતા, વિષ્ણુજી પાલન પોષણ કરતા, અને શંકરજી એટલે આપણા અજ્ઞાનનો નાશ કરનાર, સંહારક જેને કહેવામાં આવે. એટલે હું સમજાવું છું, એક જ શબ્દ સમજાવું છું. મારે મહત્વનો શ્લોક સમજાવવા માટે હું બેકગ્રાઉન્ડ તૈયાર કરું છું કે નજર હોય પ્રતીકમાં અને મન હોવું જોઈએ પરમાત્મામાં. એનું નામ ઉપાસના કહેવાય. ઉપ એ નજીક, ઉપ સમીપે, ખૂબ નજીક બેસવાનું. પણ કેટલા નજીક બેસવાનું? નજરની સામે પ્રતીક હોય, પ્રતીક હોય, પરમાત્મા નહીં. શું હોય? પ્રતીક. પણ પ્રતીક દ્વારા પરમાત્માને પ્રાપ્તિનો પ્રયત્ન કરવાનો. ઉપર જવું છું બેળા માળે, બીજા માળે, પણ સીડી વગર ના જવા. સીડી જોઈએ. એન્ડ ધેટ સીડી, ધેટ નિસરણી ઇઝ નોન ઇઝ પ્રતીક. પ્રતીક કહો તો ચાલે, મૂર્તિ કહો તો ચાલે, પ્રતિમા કહો તો ચાલે. સમજાય છે તમને? એટલે તમે કોની ઉપાસના ભક્તિ કરો છો એનું ભાન હોવું જોઈએ. બે ઠોક ત્યાં જઈને પગે લાગીને ઊંધો પડી પાછો આવ્યો. યાદ રાખો, જ્યાં ઊંધા પડશો ને ત્યાં ત્યાં જ પડ્યા રહેવાના, પ્રગતિ નહીં થાય. પણ જે લોકો શંકર ભગવાન પગે લાગીને મનમાં વિચાર કરશે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, હે શંકર તારા શરણમાં, તારી શરણમાં આવ્યો છું, ઓમ નમઃ શિવાય, એવું બોલો તો પણ ચાલે. શ્રી કૃષ્ણ શરણમ કહો તો પણ ચાલે. કો તો કૃષ્ણની શરણમાં આવે છે. અને કૃષ્ણ એટલે સચ્ચિદાનંદ ભગવાન છે. એ આગળ આવશે વાત. મારે અત્યારે તમને એટલું જ સમજાવવું છે, આપણે પૂજા પરમાત્માની કરવાની છે, પણ પ્રતીક દ્વારા. આ તમારામાં જે લોકો કન્સ્ટ્રક્શનની સાઈડ સાથે જોડાયેલા હશો ને, થોડુંક સમજતા હશો તો એનું જલ્દી સમજાઈ ગયું. તમારે સાહેબ ઘર મકાનનું કોઈ ધાબું ભરવું હોય તો નીચે ટેકા રાખો છો કે નહીં? અલ રાખો છો કે નહીં? ધાબુ ભરાય પછી 19 દિવસ કે 29 દિવસ, મને ખબર નથી રમેશભાઈ કેટલા દિવસ રાખવું પડે પાણી. 20 દિવસ ઓછામાં ઓછું પાણી છાંટી છાંટીને બધું તૈયાર થઈ જવું જોડે. આ ટેકા ના હોય તો પેલું અધરપદર ઉભું રે ખરું? ઉભું રે? એટલે ટેકા તો જોઈએ કે ના જોઈએ? ટેકા મહત્વના છે કે નહીં? તો વાસ્તુ પૂજન કરીને તાર ટેકા નહીં કાઢવાના. મહત્વના છે કે નહીં? એટલે ટેકા મહત્વના છે કે નહીં? તો નહીં કાઢવાના, અને ટેકા હાથે રહેવા જવાનું. મારા બેટાઓ, ટેકા હાથે ના જવાય.
ધાબું જ્યારે ટીકા વગર અદ્દર પદ્દર ઊભું રહે એવું થઈ જાય પછી ટીકા કાઢી લેવાના. સમજણ પડે છે? આ દરેક મૂર્તિ છે ને એ ટીકા કહેવાય. પણ ટીકા ક્યારે કાઢી લેવાના? હું સત છું, ચિત્ત છું, આનંદ છું, આઈ એમ એક્ઝિસ્ટ ઇન બ્લીસ એન્ડ કોન્શિયસનેસ, હું એ ચેતન આત્મા છું એવું સમજાઈ જાય પછી ટેકાની જરૂર નાય. પણ પેલો કહે છે હું તો ગૈરો થઈ 90 વર્ષનો તો ટેકા વાપરીશ. એટલે શું ખબર છે? તમે 90 વર્ષ થાય ને તો ચાલન ગાડીમાં ચાલવાનું વાત કરો. અલા ચાલતા ના આવડતું એ ત્રણ દિવસ ચાલન ગાડી બરોબર છે, પણ ચાલતા આવડી જાય પછી વાપરવાનું નહીં. પણ તમે છોડવા તૈયાર નથી, તમને કોણ સમજાવવાનું? એ તો હું તો ગાડો થયો એટલે સમજાવું છું, બાકી કોઈ સમજાવે નહીં. શું સમજાવું છું? શિવલિંગ ભગવાન શંકરનું પ્રતિક કહેવાય. એ જો શાલિગ્રામનો બીજો પથ્થર આવે એ વિષ્ણુનું પ્રતિક કહેવાય. એ ગંડકી નદીમાંથી મળે. અને આ શિવલિંગ ક્યાંથી મળે ખબર છે? આ નર્મદામાંથી. અત્યારે જે જયપુરમાં મળે તો ખોટા ખોટા. અમારે એક ફાઉન્ડર ટ્રસ્ટી છે દિનેશ પંડ્યાગરી, એને હું આ જયારે નર્મદા ડેમ નતો બનાવ્યો ત્યારે 20 વર્ષ પહેલાની વાત કરું, 25 વર્ષ પહેલાની શરૂઆતમાં અહીં એક હરણફાળા કરીને જગ્યા જ આગળ ત્યાં ગયા હતા અમે લોકો. અને ઉડીને બેસીને જઈએ એટલે બ્રાહ્મણ ઉભા હોય અને આપણે જઈએ એટલે કહેવાય કે ડૂબકી મારીએ મારો, પછી પથ્થર લાઈને નર્મદામાંથી બતાવે આગળ જગ્યા જેવી. આપણે કહીએ પૂછે પસંદ છે ના ના ફેંકી દે, પછી બીજી ડૂબકી મારી લાવે, ત્રીજી ડૂબકી મારે. એ વખતે ઉડ્યું નથી એટલે આકડાનું મોઢું થડતું, એમાં વચ્ચેથી ખાડો પાડી અને હું એ ભાઈ બેઠા હતા અને એક ઉડી પેલો ચલાવનારો. એટલે કાં તો કૈલાસ પર્વત પાસે માનસરોવર છે 15,000ની ઊંચાઈ પર, અહીં દેખાય છે આ ફોટામાં, આ માનસરોવરનો ફોટો છે. આ માનસરોવરની અંદરથી જો કોઈ પથ્થર લઈને આપે તો એનું શિવલિંગ બની શકે, કાં તો નર્મદા નદીનો કોઈ પણ કંકર હોય એ શંકર કહેવાય. સારું સાંભળો, આ તો ટ્રેડિશન વાત છે ભાઈ, તમારે લાગુ ના પડે આ બધું. તમારે તો ગમે પથ્થરો લઈને ટીલા ટકવા કરાવી રાખવાના. મારું કહેવું શું છે, ગંડકી નદીમાંથી જે પથ્થરો મળે એને શાલિગ્રામ કહેવાય અને શાલિગ્રામ વિષ્ણુનું પ્રતિક કહેવાય. અર્થાત જે લોકો વિષ્ણુના ભક્તો હોય અને વારંવાર મંત્ર બોલતા ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એટલે ઈષ્ટદેવ એના વિષ્ણુ છે. કેટલાક કહે છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, તેના ઘરમાં શંકરની પૂજા થતી હોય. શ્રીકૃષ્ણ શરણમ મમ, શ્રીકૃષ્ણ શરણમ મમ, તેના ઘરમાં કૃષ્ણની પૂજા થતી હોય. સમજાય છે? ઓમ જય અંબે અંબે અંબે, તો માતાજીની પૂજા પૂજક હોય. જેના ઘરમાં જે ઈષ્ટદેવની પૂજા થતી હોય અને જે લોકો આવી રીતે રાખતા હોય એ બધાને પ્રતિકો કહેવાય. વન્સ અગેઇન પ્રતિક. સારું, તમે સ્કૂટર લઈને રોડ ઉપર જતા હોય અને અચાનક ઊભા થઈ જાઓ છો કે નહીં કોક વાર? હે, કેમ ઊભા? બધું ટ્રાફિક જામ હોય તો પોલીસ વાળું ના હોય ધારો કે, પછી થોડી વાર પછી તમે પછી આગળ જાઓ છો કેમ? સિગ્નલ છે. એટલે લાલ બત્તી હતી સ્વામીજી, એ લાલ બત્તી તમને કહ્યું ઉભો રહે એમ ના, ઇટ ઇઝ અ સિમ્બોલ, એને પ્રતિક કહેવાય. લાલ બત્તી એટલે ઉભા રહો, લીલી એટલે જાઓ અને પીળી એટલે તૈયાર થાવ. અરે એવું છે કે નહીં? તો એ બત્તીઓ મોઢેથી બોલતી નથી પણ એનો અર્થ આવો થાય છે. એ પ્રમાણે શિવલિંગ જેની પ્રાણ પ્રતિષ્ઠા કરીને ત્યાં મૂકવામાં આવ્યું હોય એ બોલ્યા વગર કહે છે હું ભગવાન શંકર ડિસ્ટ્રોયર છું. શાલિગ્રામ કહે છે આઈ એમ વિષ્ણુ. સમજાય તમને? પેલો ધનુર્ધારી કહે છે હું કોણ છું? તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું. હા, એટલે જુઓ આ પેલા ટેકા કહેવાય ધાબું ભરવા માટેના. એટલે જ્યારે આ તત્વજ્ઞાન તમને સમજાય પછી જરૂર નહીં કે નહીં જવાનું મંદિર એવું નહીં, જો તો પાછું હું કહું છું ને ઊંધો અર્થ સમજશો, પણ જરૂર નહીં. કારણ કે હવે જ તમને સમજાઈ ગયું કે એ તો મારી ભીતર છે. પણ કૃષ્ણ ભગવાનને માનતા નથી, ગીતામાં માનતા નથી, તો ગીતાએ તો એવું કહ્યું ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ. પણ ગીતા કેસી દેસી? અમે તો મંદિરમાં જઈશું, આરતીઓ કરીશું. એટલે આરતી કરીશું એટલે હું પેલી મૂર્તિ જોવા માટે રાઈટ?
આરતી એટલા માટે આપણી નજીક હોય આરતી, મૂર્તિ ત્યાં દૂર હોય આમ, એટલે એ આરતીના અજવાળામાં ભગવાનને આપણે કહીએ છીએ કે હે ભગવાન મારું મોં જો અને જોઈ નક્કી કર હું પાપી છું, હું પુણ્યશાળી છું, હું કેવો છું, કામી છું, ચોર છું, ડાકુ છું, એવું મારું મોડું જોઈને તું નક્કી કર અને નક્કી કરીને અમારા ઉપર કૃપા કર. ભગવાનને જોવા માટે આરતી નથી કરવામાં આવતી, કોઈને સમજવું છે નહીં, સમજાવનાર સમજાવ કે ગોળો થઈ ગયો છે. હાર જવા દો, મારે તમને એક ઉપાસના શબ્દ સમજાવો તેની મોકાણ છે. બધી જોયો શિવલિંગ પ્રતિક પ્રતિમા કે મૂર્તિ, શાલિગ્રામ મૂર્તિ, ભગવાન રામની મૂર્તિ ધનુધરાજી હોય, કૃષ્ણની બંશીધરની મૂર્તિ, અંબા માતાની મૂર્તિ પાત્ર વાઘ ઉભો હોય, આમાં કાળિકા માતા સૌથી અઘરા, પણ કેટલાક લોકો પોતે બધાને બીવડાવવા માંગતા હોય લોકો કાળિકાના પૂજક હોય, હરિનામ એટલે ભગવાન કંઈ બીવડાવવા માટે હોતા છે, પણ પોતે જેવા થવું છે એવું રાખતા હોય સિમ્બોલ. ટૂંકમાં મારે તમને એટલું જ કહેવું છે, પ્રતિક એ પરમાત્મા નથી, પણ પ્રતિકમાં પરમાત્મા છે. નહીં સમજાય? જો ઈશ્વર કે આત્મા બધામાં છે તો પથ્થરમાં પણ છે. વન્સ અગેન, પણ આ પથ્થરો એક ભગવાન છે, દેટ ઇઝ રોંગ, પણ પથ્થરમાં પણ પરમાત્મા છે, દેટ ઇઝ કરેક્ટ. નહીં સમજાય? ઘેર જવા દફતર લઈને આમ જાય, નહીં સમજાય? મને ખબર છે, મને ટેવ પડી ગઈ છે. ઓકે ભાઈ, વન્સ અગેન, સીડી દ્વારા પહેલા માળ પર જવાય, બીજા માળ પર જવાય, બીજા માળ ઉપર પહોંચ્યા પછી સીડીની જરૂર નથી. અરે સામેજી, ખોટું ખોટું ઊંધું છે, તું સમજાવ. તમારે આ નદી પાર કરવી હોય તો ઓડી જોઈએ કે ના જોઈએ? હવે ઓડી મહત્વની છે કે નહીં? પણ ઓડીમ બેન સામે પાર પહોંચી ગયા પછી ઉભા રહેવાનું, પછી વિચારવાનું, ઓહો આ ઓડી ના હોત ને તો તો આ પાર આવી જ ના શક્યો હોત, ઓડી તો બહુ મહત્વની છે. એટલે હેડો ભાઈ, તમારે સાથે બૈરી બી હોય ને, તમારે બે છોકરા આવ્યો ને, બધા ઓડીમ બેન સામે પાર ગયા, પછી તમે તમારી બહેરીને કહો છો એટલે પાછળ તું ઉભી રે, આગળ હું ભરું અને ઓડી માથે મૂકીને આપણે જઈએ, કેમ? એટલી મહત્વની છે ઓડી તો, ઓડી કેટલી બધી મહત્વની છે. તો હવે આપણે ઓડીએ જો આપણને પાર કરાવે તો ઓડીને માથે મૂકીને જવું હોય ને, જયારે ઘેર જવું હોય. અલા, નદી પાર કરવી એ પ્રયોજન હોય તો નદી પાર કર્યા પછી ઓડી જ્યાં છે ત્યાં મૂકી દેવાની. આત્મતત્વ સમજાઈ જાય, આઈ એમ એક્ઝિસ્ટન્સ બ્લીસ એન્ડ કોન્શિયસનેસ, હું સત છું એટલે હતો છું અને રહેવા વાળો, હતો રહેવા વાળો, વિનાશ નથી મારો, અવિનાશી છું, કેમ મારો જન્મ જ થયો. આવું જ્ઞાન થઈ જાય પછી મૂર્તિઓ મૂર્તિઓ ઠેકાણા ને, હે મંદિરો મંદિરોમાં બધે જ રહે. સાહેબ, મંદિરમાં નહીં જવાનું એવું કહેતો નથી, આઈ એમ ટ્રાઇંગ માય બેસ્ટ ટુ એક્સપ્લેન યુ વોટ ઇઝ ધ લિમિટેશન્સ, એટલે મર્યાદા મૂર્તિની ક્યાં છે એ સમજાવું છું. હું જ્યારે આ બધું સમજાવું ત્યારે લોકોને એવું ધગા સામે તો નાસ્તિક છે અને મૂર્તિ પૂજાના વિરોધી છે, એટલે આ વિરોધી નથી, એને લિમિટેશન રહીને મર્યાદા સમજાવું છું. કેમ? મારે ઉપાસના શબ્દ સમજાવવા માટે. તો ઉપાસના એટલે શું? ધારો કે નહીં અમારે શંકરની મૂર્તિ નથી રાખ્યું, શાલિગ્રામ નથી રાખવું, અંબાજીની નહીં, રામની નહીં, ગણપતિની નહીં, કોઈ મૂર્તિ નથી રાખ્યું, અમે તો તત્વજ્ઞાન સમજદાર એટલે ઓમ રાખીશું, એટલે દેર ઇઝ ઓલ્સો સિમ્બોલ. ઓમ રાખીને ઓમ પર ધ્યાન કરો ને તો ઓમ પણ પ્રતિક કહેવાય, પણ એ કોનું પ્રતિક? પરમાત્માનું. જગતમાં જેટલી જેટલી ત્રિપુટીઓ છે એ બધાનું સિમ્બલ એ ઓમ કહેવાય. ઓમ એટલે અ પ્લસ ઉ પ્લસ મ, અ ઉ મ, ત્રણ શબ્દ એક સાથે બોલો તો ઓમ જેવો અવાજ નીકળશે. બોલો, સારું જવા તો નહીં સમજાય. તમે ભગવાન રામનું નામ તો સાંભળ્યું છે કે નહીં? અરે સાંભળ્યું છે કે નહીં? બોલ્યા છો કે નહીં? સમજ્યા નથી. જોજો, બે શબ્દો છે, રા અને છે કે નહીં? જોરથી બોલો, રા બોલો,
સારું, હવે રા બોલી, રા બોલ્યા તો મોડું કેવું થયું? ખુલ્લું, ફરી બોલો રા, મોડું બની, મોડું ખુલ્લું રાખો, મોડું ખુલ્લું રાખીને મ બોલો, મ બોલો, ના બોલાય, મ બોલવું તો મોડું રા, એટલે અજ્ઞાન ગયું, તો અજ્ઞાન ગયું તો બચે કોણ? મ બોલો, હવે મોડું ખુલાય નહીં, એટલે જે બચી ગયું જ્ઞાન. આવું રામ શબ્દ તો હજાર વાર લાખ વાર બોલ્યા એ પણ સમજ્યા વગર. રામ બોલીએ તારે રામ નહીં, ધનુર્ધારી નહીં, હું અંતર રામ છું, એટલે અંતરાત્મા છું, સૂત્રાત્મા છું, એવું સમજવાનું. એટલે રામને જ્યારે મૂર્તિને પગે લાગીએ ત્યારે એ રામ સાંભળજો, એ રામ એટલે દશરથનો છોકરો નહીં, સીતાનો વર નહીં, પણ અંતરાત્મા જે છે એ અંતરરામની વાત છે આખી. મૂર્તિ મૂર્તિના ઠેકાણે હોય અને તાત્પર્ય છે ને એ આપણા હૃદયમાં પોતામાં હોય. વન્સ અગેઇન, નજર મૂર્તિમાં હોવી જોઈએ અને મન પરમાત્મામાં હોવું જોઈએ. વન્સ અગેઇન, નજર સાંભળજો પ્રતીકમાં હોય અને મન પરમાત્મામાં હોવું જોઈએ. શંકરને શિવલિંગને પગે લાગીએ ત્યારે હંમેશા વિચારવાનું નમઃ શિવાય, ન મ, હું નમન કરું છું, એટલે શરીરથી નહીં, શરીર ઝુકાવવાથી તો ખોટું ખોટું નમન. મને રોજ રોજ પગે લાગતો, નોનસેન્સ બધું, અંદરથી ગાળો દેતા હોય આપણને. એટલે શું કહેવા માગું છું કે નમઃ એટલે એ ભગવાન, શરીરથી નહીં, હું મારા અહંકારને ઝુકાવી દઉં છું, આઈ એમ નથિંગ. અને અહંકારને ઝુકાવી અને હું નમઃ, શેના માટે? શિવાય, શ એટલે મારામાં સમ આવે માટે, સમ એટલે મન ઉપર કાબુ આવે માટે, સમ શિવાય, વા એટલે મારી વાસનાનો નાશ કર, શી વા, અને ય, ય એટલે યમરાજ, યમરાજ એટલે કાળ, મને કાળથી મુક્ત કર. એટલે ઓમ, હે પરમાત્મા, નમઃ અહંકાર ઝુકાવી દઉં છું, અને શી એટલે મારા મન ઉપર કાબુ મળે, એટલે શ્રમ કહેવાય છે, પ્રદાન કર. વા એટલે વાસના મુક્ત કર, કેમ? વાસના પ્રક્ષયો મોક્ષ, વાસનાનો નાશ, એને જ સેલ્ફ રિયલાઇઝેશન કે મોક્ષ કહેવામાં આવે. અને મને કાળથી મુક્ત કર, ય એટલે યમરાજ. આવો ભાવ અંદર પ્રગટે ને એટલે મનથી શંકર ભગવાનને યાદ કરવાના અને નજર આ શિવલિંગ પર રહેવાની. સમજાય છે? આવી રીતે ઉપ એટલે પ્રતીકની સામે, મૂર્તિની સામે, પ્રતિમાની સામે, નજરની સામે, નજીકમાં નજીક બેસવું એટલે ઉપ, ની નિતાંત નજીક બેસવું. અને શરધાતુ એટલે બેસવું એવો અર્થ થાય સંસ્કૃતમાં, એટલે ઉપનિષદ એવો અર્થ છે. અને ઉપનિષદ પરથી ઉતરી આવેલો શબ્દ છે ઉપાસના, અને એના પરથી સમજાય એના ઉપવાસ. પણ ઉપાદા ઠોકા ઠોક હતર વતુ બ્રાઇન ખાવાની, આ ફરાળીના ઢોકળી ટ્રીકળી, અલા ઉપવાસ એટલે ખાવાનું નહીં બનાવવાનું ઘેર, અને ખાવાનું બનાવવા જે સમય બચ્યો એ પરમાત્મા લગાવવાનો. પછી અમે તો ફરાળી ખાઈ જાય, તારી જાય ફરાળી વાળો મારો, જે ઘરમાં નહોતું એ બહારથી લાઈન પછી ખાવાનું બનાવી. શું સમજાવું છું? ઉપાસના. આવી રીતે આ જે બધી પ્રતીકો હોય એમ અગ્નિ પણ એક પ્રતીક છે. અને હવે જે મંત્ર આપણે ભણાવીશું એમાં અગ્નિની ઉપાસના સમજાવવામાં આવશે. લાઉડ કરો, જતું રહ્યો છે. લો, મને તો ખબર નહીં, હું તો બોલી રાખતો હતો. તમે સારા છો કે ગરબડ કરા કરા સાંભળતા હતા? તો જુઓ, અગ્નિની ઉપાસના હવે સમજાવવામાં આવશે. એટલે અગ્નિમાં બ્રહ્મદ્રષ્ટિ કરવી. હા સાંભળજો, ઉપાસના સંદર્ભમાં પ્રતીકમાં શિવલિંગમાં શંકર ભગવાનની દ્રષ્ટિ કરવી, શાલિગ્રામમાં વિષ્ણુની દ્રષ્ટિ કરવી. સમજાય છે? રામમાં મૂર્તિ હોય
તો એમાં અંતરરામ છે એની દ્રષ્ટિ કરવી, અંતરાત્માની દ્રષ્ટિ કરવી, ઓમમાં પરમાત્માની દ્રષ્ટિ કરવી. એમ અગ્નિ છે એને પ્રતિક સમજી, અગ્નિ પણ બ્રહ્મ છે એવી દ્રષ્ટિ કરી અને ઉપાસના કરવામાં આવે. એટલે યાદ રાખજો, જેટલા જેટલા કર્મકાંડ થાય ને એમાં સૌથી આહુતિ કોને આપવામાં આવે? અગ્નિમાં આપવામાં આવે. તમે લગ્ન કરવાના ને તો ત્યાં વિધિમાં તો શું અગ્નિ જોવાય, અને પંડિતજીને પૂછજો બધું કર્મકાંડ બહુ કરાવતા હોય. એટલે પણ આ કર્મકાંડ કરે લોકોને ખબર નથી આ બધું. અગ્નિમાં કેમ આવતી ને સ્વાહા સ્વાહા, એટલે અગ્નિ બ્રહ્મ છે અને એ મારી ભીતર છે. સારું, માણસ બહુ પેશન્ટ બહુ સિરિયસ હોય અને પછી જે અભણ માણસ હોય ગામડામાં ખબર તો ના હોય પણ એને કોઈ નક્કી કરી નાખે કે ગયો, શું કરે? માથા પર હાથ મૂકે, અહીં હાથ મૂકે, શું કે ઠંડો થઈ ગયો, શું થઈ ગયો? એટલે ગયો કેમ? એટલે અંદર અગ્નિ હતો આત્મા રૂપે એટલે શરીર ગરમ હતું. હા, એ વાત સાચી. હો, ગામડા લોકો છે ને ડોક્ટરને ના બોલાવે, એ તો માથે હાથ મૂકે ને કપાળ અહીં હાથ મૂકે ખબર પડી જાય. એટલે ભેગા કરો ભાઈ, શું થયું? તો ઠંડો થયો, ઠંડો થઈ ગયો એટલે ગરમ કરો પાછું અગ્નિમાં લઈ જવાનું મડદાર. અગ્નિ ક્યાં નથી? હું અગ્નિમાં બ્રહ્મદ્રષ્ટિ સમજાય ધીરે ધીરે. હવે તો અગ્નિ છે એને પ્રતીક માની અને અગ્નિમાં બ્રહ્મદ્રષ્ટિ કરવી, કારણ કે અગ્નિ સૂર્ય, અગ્નિ ચંદ્ર, કારણ કે સૂર્યનું તેજ અને ઉષ્મા ચંદ્રમા દ્વારા અભિવ્યક્ત થતી હોય. ઓહો, અને અગ્નિ છે એમાં તો અગ્નિ છે જ, ઉષ્મા છે જ. એટલે કૃષ્ણ પરમાત્માએ બહુ સુંદર વાત કરી છે આ સંદર્ભમાં. યદા દુત્યગતમ તેજો જગદવાસે તેખિલમ યચ્ચંદ્રમસી યચ્ચાગ્નૌ તત્તેજો વૃદ્ધિમામકમ. ભગવાને ખરું આપણે સમજાયું નહીં, સૂર્યમાં જે તેજ છે એ હું છું, ચંદ્રમાં છે તેજ એ હું છું, અગ્નિમાં જે પ્રકાશ છે એ હું છું, એ હું તો અગ્નિ સ્વરૂપ છું. આવું આખા સમાજને ખબર પડે માટે કોઈ પણ સારું કામ કરવા જઈએ કર્મકાંડ, ત્યારે પહેલાં પહેલી વેદી બનાવવી પડે અને અગ્નિ પેદા કરવો પડે. પણ સ્વામીજી આ અગ્નિ તો આપણે દેખાય છે, હાચો ખોટો? હાચો ક્યાં હોય? ખરા હગા છે વનના લાકડા, કે છેવટે તમને ભેટીને તમારું દૂર હુઈ જવાના, આ કોઈ નહીં આવવાનું. આ તો ખોટા ખોટા મારા બેટા. પેલી આઈને કહે છે કે હું તારી વહુ છું, તારી પત્ની છું, તારી પ્રિયતમા છું. પેલો કહે હું તમારો સૌનો રક્ષક છું, તમારું ભરણ પોષણ કરનારો, તમારો બાપ છું. સાલા બધા જુઠ્ઠા. સાચું કોણ? લાકડા. છેવટે જ ભેટીને હુઈ જાય અને મળી મરે. એ લાકડામાં અગ્નિ છે નહીં? એ રમેશભાઈ ધંધો કરો છો બધો લાકડાનો, લાકડામાં અગ્નિ છે કે નહીં? છે, પણ દેખાય? વાહ, હંતાઈને રહ્યો છે લાકડામાં. પછી સમજી આગળની વાત કરી દો ને. આગળની વાત આજે ના થાય. આજે ઘડિયાળના કાંટા મને કહે છે બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. મારે બંધ કરવું જ પડે. એકને કહી દૂસરેને માની, ગુરુ નાનક કહે દોનો જ્ઞાની. પણ જેવી રીતે લાકડાની ભીતર અગ્નિ સંતાઈ છુપાઈ રહેલો છે અને લાકડા અગ્નિનું રક્ષણ કરે છે. કેવી રીતે? જેવી રીતે એક મા છે એ ગર્ભવતી થયા બાદ ગર્ભનું રક્ષણ પોષણ બધું કરે છે, એમ અગ્નિનું રક્ષણ પોષણ લાકડા કરે છે. અને એ અગ્નિ માણસમાં છે એવું નહીં, લાકડામાં પણ છે, અગ્નિ સૂર્યમાં પણ છે, અગ્નિ ચંદ્રમાં પણ છે, અગ્નિ અગ્નિમાં પણ છે. એ અગ્નિ બ્રહ્મ છે એવું સમજી અગ્નિ પણ બ્રહ્મ છે એવી ઉપાસના કરવાની વાત આ કઠોપનિષદમાં સમજાવવામાં આવશે. બહુ મહત્વની છે. મહત્વની તો સમજાવી દો ને ના, એની પાર્શ્વભૂમિકા મેં આજે ઊભી કરી. બીજા વખત આવશો ત્યારે સમજાવીશ કે અગ્નિ બ્રહ્મ કેવી રીતે છે અને અગ્નિમાં બ્રહ્મની દ્રષ્ટિ કેવી રીતે કરવી તે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ.
श्री गुरुभ्यो नमः हरि